દર્શક મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાના છે કે ઘણા લોકોને હેડકી આવી જતી હોય છે. હેડકી છે આવ્યા પછી કોઈને બંધ થતી નથી, ઘણો ટાઈમ લાગે છે ત્યારે બંધ થતી હોય છે. ઘણા લોકોને તીખું તમતમતું તળેલો ખોરાક બહુ ખાય ત્યારે એમને હેડકી ખૂબ શરૂ થઈ જતી હોય છે. તેની માટેનો એક બેસ્ટ પ્રયોગ હું તમને બતાવી રહ્યો છું, જેની અંદર તમારે પહેલો પ્રયોગ કરવાનો છે કે લીલો ફુદીનાનો પાન છે લઈ આવવાના છે. 10 થી 15 પાન તમારે લાવીને ચાવી નાખવાના છે. આ ફુદીનાના પાન તમે ચાવશો 10-15 તરત તમારી હેડકી બંધ થઈ જશે. ત્યાર પછી બીજો છે કેવો પ્રયોગ છે, જેની અંદર તમારે લીંબુ લેવાનું છે, અડધું લીંબુ કાપી નાખવાનું છે, એની ઉપર સિંધાલુણ મીઠું, આપણે સિંધો મીઠુંની વાત કરી, સિંધુ મીઠું જો હોય તો એ લીંબુના ફાડિયા ઉપર લગાવી દેવાનું છે, ભભરાવી દેવાનું છે અને આ લીંબુ છે સૂચવાનું છે. થોડોક ટાઈમ તમે લીંબુનો રસ મોઢામાં જશે, ગળામાં જશે એટલે તમારી હેડકી છે તરત બંધ થઈ જશે. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરવાનું